હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. બોલે હવે મમ્મા. ઓકે, હવે તું નહીં બોલ ને. તું નહીં બોલ ને. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત. નિશા આવે જ છે. A few moments later. હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે ઇન્ટરેસ્ટિંગ વિડીયો લઈને હું આવી ગઈ છું ગ્રોસરી હોલનો. તમને લોકોને મારા ગ્રોસરી હોલના વિડીયો ખૂબ જ ગમે છે અને મને ખૂબ જ સારો રિસ્પોન્સ મળતો હોય છે. તો આજે હું ગઈ હતી ગ્રોસરી કરવા માટે, તો વિચાર્યું ચાલો આજે પણ હું તમારા લોકોની હારે શેર કરી દઉં કે આ મંથલી હું શું ગ્રોસરી લઈને આવી છું. કારણ કે ઓલરેડી આજે આજે 6ઠી જૂન છે, તો વિચાર્યું ચલો આજે ગ્રોસરી કરતા આવીએ, જે પણ થોડું ઘણું ખાલી થઈ ગયું હોય વસ્તુ એ લેતા આવીએ. તો આજે અમે ગયા હતા. તો આજે ને ખાસ હું બેસી ગઈ છું બિલની હારે, એટલે તમારા લોકોની હારે હું વિથ પ્રાઇસ પણ આજે શેર કરવાની છું. કારણ કે દર વખતે મને બધા કહેતા હોય છે કે તમે એક એક વસ્તુની પ્રાઇસ કહો, તો આજે વિચાર્યું બની શકે એટલું હું તમને એક એક વસ્તુની પ્રાઇસ કહીશ. પણ અગેન હું કહું છું કે હું અહીંયા કોઈ દિવસ કન્વર્ટ નથી કરતી, બટ બસ તમને લોકોને સારી ઇન્ફોર્મેશન અહીંયાથી ને મળી રહે મારા થ્રુ, એટલે હું આજે કન્વર્ટ કરીને તમને સ્ક્રીન ઉપર ઇન્ડિયન રૂપીસમાં હું તમને દેખાડી દઈશ. અને અત્યારે મારે કેટલા ડોલરની વસ્તુ આવીને એ હું તમને બોલતી જઈશ. તો અગેન એવું નહીં વિચારતા કે ઘણા લોકોની પછી નેગેટિવ કોમેન્ટ આવવા મળતી હોય છે કે તમે ત્યાં રહ્યો શું કામ એને કન્વર્ટ કરીને કહેતા હોવ છો એન ઓલ. પણ મને સૌથી વધારે લોકોની રિક્વેસ્ટ આવે છે, 99% લોકોની રિક્વેસ્ટ હોય છે કે તમે અમને ઇન્ડિયન કરન્સીમાં કન્વર્ટ કરીને કહો. એટલે હું તમને સ્ક્રીન ઉપર રૂપીસમાં લખતી જઈશ અને હું ડોલરમાં અહીંયાથી ને વિડીયોમાં બોલતી જઈશ. આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો વિડીયો સારો લાગશે. જો થોડો પણ ગમે તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. અને ઇન્સ્ટાગ્રામમાં પણ મને ફોલો કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. તો ચલો કરીએ હવે જલ્દીથી ને વિડીયોને સ્ટાર્ટ. કારણ કે અહીંયા આખી હું દુકાન ખોલીને બેસી ગઈ છું. તમને અત્યારે તો નહીં દેખાતું હોય, પણ હું વિડીયો ક્લિપ મૂકી દઈશ. તો ઘણી જ બધી આજે ગ્રોસરી કરીને હું લઈ આવી છું. સૌથી પહેલાં સ્ટાર્ટ કરીએ શાકભાજીથી ને. તો આ છે દૂધીની સાઇઝ જોઈ શકો છો, અને આ ઇન્ડિયન દૂધી છે, એટલે ઇન્ડિયન દેશી દૂધી જે હોય ને આ એ છે. અને બાકી અહીંયાની તો દૂધી જે આવતી હોય છે ને એ એકદમ આમ ઝાડ. તો દૂધી મને આજે પડી હતી $5. આટલી દૂધીની પ્રાઇસ હતી $5. એના પછી આપણે જાશું મમ્મી છે એટલે મારે ગોળ કેરીનું અથાણું પણ કરાવવું છે. તો મેં કાચી કેરી લીધી છે અને 3 કેરી છે કાચી કેરી. તો એ મને પડી છે $7. પછી મને સૌથી વધારે સસ્તું લાગે ને આપણે ધાણાભાજી ખૂબ જ અહીંયા સસ્તી લાગતી હોય છે મને. 3 તમે જ્યારે લેવા જાઓ ને ત્યારે $1 આવતી હોય છે. તો યાર ઇટ્સ રિયલી, કારણ કે મને મમ્મી કહેતી લોકો કેનેડામાં ત્યાં ખૂબ જ મોંઘી હોય છે એટલે. પછી છે ટિંડોળા આવ્યા છે મારે $1.25. આટલા જ મેં લીધા છે, કારણ કે હું ખાલી લોટવાળું સંભારો જે બનતો હોય ને એ જ બનાવતી હોઉં છું મોસ્ટ ઓફ. અને ટિંડોળા બટેકાનું શાક આ વખતે મારા મિલ પ્લાનિંગમાં છે નહીં, એટલે ખાલી મેં સંભારા માટે જ લીધેલા છે તે. એના પછી છે ટમેટા. ઓલરેડી મારી પાસે થોડાક હતા, પણ કદાચ કંઈ ગ્રેવીવાળું શાક બનાવવું હોય તો વિચાર થોડાક લઈ લઉં, એટલે મેં આટલા જ ટમેટા લીધા છે. તો એ મને પડ્યા હતા $1.59, એટલે અરાઉન્ડ $101 જેવું થાય આઈ થિંક. પછી છે ઝુકીની. તમે લોકો ઇન્ડિયામાં ખાઓ છો કે નહીં મને જરૂરથી ને કહેજો. અમે લોકો મુઠિયાની અંદર પછી થેપલાની અંદર પણ ઘણી વખત ઝુકીનીનો યુઝ કરતા હોઈએ છીએ. અને બાકી ઝુકીનીનું શાક પણ ખૂબ જ સરસ બનતું હોય છે. આપણે જેમ તુરિયાનું ગલકાનું શાક બનાવીએ ને એવી જ રીતના એનું શાક બનતું હોય છે. તો અત્યારે 2 ઝુકીની લઈ આવી હતી અને એના થયા છે $4.42. પછી છે આપણા કારેલા, એ ઇન્ડિયન કારેલા મને પડ્યા હતા $0.56. તો મેં 3 લીધા છે, કારણ કે મારી પાસે ઓલરેડી અત્યારે ફ્રીજમાં 2 કારેલા પડ્યા છે, એટલે મીન્સ આટલા જ મેં લીધા. હંમેશા જ્યારે ગ્રોસરી આપણે કરવા જઈએ ને ત્યારે હંમેશા ફ્રીજ ચેક કરવું ખૂબ જ જરૂરી હોય છે.
નહીંતર શું થાય કે બધી વસ્તુ આપણે ડબલ થતી જાય અને ખરાબ થાય એટલે વળી પાછી આપણે બધી ફેંકવાની. અને અત્યારે હું તમને સાચું કહું ને તો આટલી જે ગ્રોસરી કરીને આવું છું ને એનું બિલ જે થતું હોય છે ને એની પહેલાં કહીને કે ઘણો જ બધો અમને ફરક દેખાય છે. ખૂબ જ હવે મોંઘવારી વધતી હોય ને એવું અમને લાગી રહ્યું છે. ત્યાં શાકભાજીના શું ભાવ હોય છે ને જરૂરથી મને કમેન્ટ કરજો. પછી કારેલા તો મેં તમને કહી દીધા. હવે છે મરચાં. તો મરચાંને અહીંયા ઘણા જ બધા આવતા હોય છે. તો અહીંયા હોટ ચીલી જે છે ને એ મેં લીધા છે. એ છે મારે $1.5. પછી એક ઓનિયનની બેગ લીધી હતી. ઓનિયનની બેગ અહીંયા 3 LBની જે આવે છે ને એ $3 હોય છે. પછી એક બટેકાની બેગ લીધી છે. એ હું તમને ત્યાં દેખાડીશ ને. બટેકા તો છે, બાકી ડુંગળીમાં તો ઓલા ફોતરા બહુ ખરે ને એટલે મેં પેકિંગમાં જ રાખી છે. આ છે બટેકા. અચ્છા, અને જો કોઈ અહીંયા યુએસએમાં નવું આવતું હોય ને તો એ લોકોએ આપણા જે ઇન્ડિયન બટેકા હોય ને એવા તમે ઇન્ડિયન ગ્રોસરીમાં જાઓ ને તે તમને મળી જાય. અને આ બટેકા લેવાના એટલે આપણે જે ઇન્ડિયામાં બટેકા ખાતા હોય ને તમને એના જેવું જ લાગે. તો આમાં પણ મોટા 10 LB ને 5 LBના એકના પેકેટ આવતા હોય છે. મારી પાસે થોડાક હતા અત્યારે તો હું 5 LBનું જ પેકેટ લઈને આવી છું. તો મને પોટેટો પડ્યા હતા $3 અને ડુંગળી પણ સેમ ભાવ જ હતી. પછી અને જ્યારે તમે યુએસ આવો ને ત્યારે ઘણા લોકો મને કહેતા હોય છે કે ચાની અંદર આદું નાખીને તો સરસ ટેસ્ટ નથી આવતો. પણ એકચ્યુઅલી અહીંયા ને તમારે ઓર્ગેનિક જિંજર જ યુઝ કરવું જોઈએ. તો થોડુંક પણ નાખશો ને એકદમ સરસ ચામાં એનો ટેસ્ટ આવશે. તો હું આટલું જિંજર લઈ આવી હતી અને એનું મને પડ્યું હતું $1.03. પછી છે નાના રીંગણા. આટલા 3 રીંગણા જ છે, નાના છે, જોઈ શકો છો. રીંગણા બટેકાનું શાક કરવાનું છે એટલે આમાં તમને થોડો ઘણો આઈડિયા પણ આવી જશે. મીલ પ્લાનિંગ પ્રમાણે તમે પણ બનાવી શકો. તો આટલા રીંગણા હતા $0.84. પછી મેથી. આ મેથીની એક બંડલ છે, એક ભાજીના મેથીની આવી છે $2. તો મેથી અહીંયા ઘણી મોંઘી હોય છે. મેં અત્યારે ગાર્ડનમાં નાખી છે પણ હજી મેથી આવી નથી એટલે હું અહીંયાથી લઈ આવી હતી. એના પછી છે દેશી ઓકરા. ઓકરા પણ હોય છે ને દેશી ઓકરા. દેશી ઓકરા જે હોય ને આપણે જે ભૂતો ખાય ને એવા હોય. તો આટલા જ ઓકરા હતા. કહી ને કે હાફ LB જ છે ખાલી. એ $1.64 આવ્યા. પછી છે કકુંબર. તો કકુંબર તો શું સલાડ માટે જોતી જોઈ, રાઈટ? તો એના 3 કકુંબર અમે લીધી ને તો એનો પ્રાઇસ હતી $1.5. એક કકુંબર હતી 0.50 સેન્ટની. એટલે મીન્સ કાકડીનો તમારે પર પીસ ભાવ લે છે એ લોકો એટલે. અને એના પછી છે ગુવાર. ગુવાર ખાલી 0.21 LB લીધો છે. આનું છે ને અમારે થોડોક જાડો ગુવાર છે, પતલો તો છે ને તમે જોઈ શકો છો વિડીયોમાં. તો આને છે ને આપણે જે તળીને જે બનાવીએ ને એ જ બનાવું છું. મારે મેં થોડોક આટલોક જ લીધો છે. તો એ છે મને 63 સેન્ટમાં મને પડી ગયો. તમને બધી જ ઇન્ડિયન રૂપીસની જે પ્રાઇસ હશે ને હું તમને સ્ક્રીન ઉપર મેન્શન કરી દઈશ. તો આટલો હું શાકની અંદર લઈ આવી. હજી એક કોબી રહી ગઈ હતી. તો કોબી એક મિનિટ. કેબેજ હતી $1.5ની અને ઘણી છે, મીન્સ 2.5 LBની કેબેજ છે. તો કેબેજનો આ પ્રાઇસ હતો. અને ફ્લાવર મારે લેવું નહોતું કારણ કે ફ્લાવર ઓલરેડી મારા ફ્રીજમાં પડ્યું છે એટલે. તો શાક આટલું હતું. અને હવે હું તમને બીજું દેખાડું કે બીજું હું શું લઈને આવી છું તે. અત્યાર સુધીનો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય હજી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને ઇન્સ્ટાગ્રામમાં પણ મને ફોલો કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. તો ચલો હવે પાછું દેખાડું તમને આગળ થોડા નાસ્તા. તો આ સ્વાદની ફરાળી છે અને એ ફરાળી ચવડો મને આવ્યો છે $2.50, 2.49 સેન્ટ, $2.50 આવ્યો છે. અને એના પછી છે આપણે બનાનાની ચિપ્સ હોય ને એ પણ મેં સ્વાદની જ લીધી છે. તો એ હતી $3ની, 2.99ની એવી છે આટલી. પછી છે આપણે સાબુદાણા. તો સાબુદાણાનું 4 LBનું હું પેકેટ લઈને આવતી હોઉં છું કારણ કે સોમવારે મોસ્ટ ઓફ અમારા ઘરમાં સાબુદાણાની ખીર અને એની ખીચડી જ બનતી હોય છે.
અને સાબુદાણાના વડા પણ બનાવતા હોઈએ છીએ. તો મારે સાબુદાણા થોડો વધારે પડતો યુઝ છે તો હું મોટું જ પેકેટ લઈ લેતી હોઉં છું. તો એ મને આવ્યું હતું $5.99 મીન્સ કે $6. પછી આપણા બધાની સૌથી વાલી એવી વાઘ બકરી ચા. તો વાઘ બકરી ચા મને પડી 12 1 કિલો ચા $9 છે. તમારે ત્યાં કેટલાની મળે છે જરૂરથી મને કમેન્ટ કરજો. તો આટલી ચા છે $9. પછી છે ચણાનો લોટ. તો 4 LB છે. 4 LB એટલે કહું ને તમને કે 2 કિલોમાં પણ થોડુંક ઓછું હોય. તો એ છે $6 $5.99 આટલો. ત્યાં ચણાના લોટની શું પ્રાઇસ છે જરૂરથી મને કમેન્ટ કરજો. પછી છે પાઉના મેં 2 પેકેટ લીધા છે કારણ કે મીલ પ્લાનિંગ પ્રમાણે મારે પાઉં જોતા હતા. શું રેસીપી બનાવવાની એ જરા કમેન્ટ કરજો, કોઈ ગેસ કરી શકતું હોય તો. તો પાઉના અહીંયા મેં 2 પેકેટ લીધા હતા. તો એનું છે $2.49 $2.50 એક પેકેટ છે. ખાલી 6 પાઉન્ડની પ્રાઇસ છે $2.50. કારણ કે હું શું કામ આ પાઉન્ડ લઉં છું કારણ કે એક ફ્રી હોય છે એના માટે. બાકી તમને અહીંયા મોલમાં ખૂબ જ ઓછી પ્રાઇસમાં તમને પાઉં બહુ જ સરસ મળી જતા હોય છે, પણ હું અહીંયાથી લઈ આવતી હોઉં છું. આ જ્યારે પાઉં ખાય ને ત્યારે આપણે ઇન્ડિયાના કેવા પાઉં ખાતા હોય ને તમને એવી ફિલિંગ આવે. એટલે તો આ 2 પેકેટ હતા મારે. આ બીજું. એના પછી છે સામો મોરૈયો 2 LB એટલે 1 કિલોમાં પણ ઘણું ઓછું, તો પણ $6 છે. ત્યાં શું પ્રાઇસ છે પછી આ કેટલાને ભાવે છે? આની પ્રાઇસ છે ગુલાબજાંબુ મિક્સ મેં લીધું છે 100 ગ્રામનું નાનું જેવું પેકિંગ લઈ આવી હતી. $2 છે આને. અને આ એક તીખો ચેવડો લીધો છે ફરાળી. તો એના છે $6. આટલા ચેવડાના $6. પણ ગરવી ગુજરાતના સ્નેક ખૂબ જ સારા આવતા હોય છે. ખાસ કરીને એના વણેલા ગાંઠિયા ખૂબ જ સારા હોય છે. મેં આજે બીજો કંઈ એવો નાસ્તો નહોતો લીધો, ખાલી મારે થોડીક આ ફરાળીને રિલેટેડ થોડીક વસ્તુ લેવી હતી તો એ જ આવી છે આજે. તો એ હતું. અને એના પછી છે ગોળ કેરી બનાવવી હોય તો કોલ્હાપુરી ગોળ તો જોઈએ, કારણ કે દેશી ગુણમાં જો આપણે બનાવવા જાય ને તો તે કાળું થઈ જાય અથાણું. તો એના માટે હું કોલ્હાપુરી ગોળ પણ લઈને આવી છું. પણ ખાસ મારે થોડુંક જોવાનું છે રાઈના કુરિયર મેથીના કુરિયર છે કે નહીં, ને તો એ પણ આની અંદર એડ થઈ જાત. પણ નહીં હોય તો જઈને લઈ આવીશ. તો તમને જ્યારે હું ડેઈલી વ્લોગ બનાવતી હોય છે ને ત્યારે હું તમને કહી દઈશ કે મેં કેટલાના તે કુરિયા લીધા હતા તે. તો અને જેટલા લોકો નવા વ્યુઅર છે ને લોકોને કહેવા માંગીશ કે હું દર ગુરુવારે મારો ડેઈલી વ્લોગ લઈને પણ આવતી હોઉં છું ને એની અંદર સરસ મજાની બધી રેસીપી પણ હું શેર કરતી હોઉં છું. તો આટલો ગોળ હતો $4. કેટલો છે કહું તમને? 2 LB છે. એના પછી છે મલાઈ પનીર. તો મલાઈ પનીર $6 છે 12 OZ. અને નાનકનું મલાઈ પનીર સારું આવે છે. પછી મેં લીધી છે દ્રાક્ષ. તો દ્રાક્ષ આવી છે 4.79 14 OZ દ્રાક્ષ છે. તો એ છે. પછી છે વેક્સ. કેટલા લોકો ઘરે વેક્સ કરે છે? અને આ વેક્સ તો ને યાદ છે કારણ કે નાના હતા ને, મીન્સ કે મેરેજ પહેલાં પણ આના ડબ્બા આવતા. તમે લોકો વાપરો છો કે નહીં જરૂરથી કહેજો મને. હોટ વેક્સ અયુરનું સારું આવતું હોય છે અને હું ઘણી વખત કરી નાખતી હોઉં છું ઘરે પણ. તો એ છે $6 આટલો મને ડબ્બો પડ્યો છે. અને ત્યાં તો મને યાદ છે બહુ જ સસ્તો પડતો. આ રહ્યો જો તમને ઇન્ડિયાનો ભાવ તમને કહું ને તો અહીંયા કેટલું મોંઘી પડે બધી વસ્તુ. તમે અહીંયા $6 આવ્યો એટલે તમે વિચારો ને લગભગ અરાઉન્ડ 500 રૂપિયાનો ડબ્બો છે અને ઇન્ડિયામાં ખાલી 100 રૂપિયાનો છે. તો આટલો તમને ભાવનો ડિફરન્સ પણ અહીંયા પડતો હોય છે, જોઈ શકો છો તમે. પછી છે મેં ઇડલી અને ઢોસાનું બેટર હું આપણે ઘરે નથી બનાવવાની ને એટલે મેં લીધું છે. તો
એની પ્રાઇસ હતી $8 છે આટલું. ઇડલી ઢોસાનું બેટર $8 છે. નહીં સોરી 7.49 છે. તો જે પણ હશે હું તમને ઇન્ડિયનમાં બિલ લઈને જ બેસીશ, હું જ્યારે એડિટિંગ કરવા બેસીશ ને ત્યારે. અને મેં લીધા છે કેરીના 2 બોક્સ લીધા છે, અતરફો કેરીના બોક્સ લીધા છે. તો 18 પીસ કેરીનો આજે ભાવ હતો $13 એક બોક્સના. તો 2 બોક્સ લીધા એટલે $26 તો એના જ થઈ ગયા હતા. અને આટલું મેં કરિયાણું લીધું ને તો આજનો મારે ટોટલ થયો હતો 140.75. હું તમને દેખાડી પણ દઉં હમણાં. તો આ રહ્યું. તો 140.75 મારા આજે બિલ થયું હતું, ખાલી આટલા જ કરિયાણાનું. તો જોઈ શકો છો કે કેટલું અહીંયા ઘણો બધો ડિફરન્સ પડતો હોય. પણ મેઇન છે કે તમને અહીંયા બધી જ વસ્તુ મળી જતી હોય છે. અને ઓબ્વિયસ તમે ઇન્ડિયાની કરન્સીમાં તમે કન્વર્ટ કરો ને ત્યારે તમને મોંઘું જ લાગે. બાકી અહીંયાના જ્યારે તમે લેવા જાઓ ને $5 જ છે, $6 જ છે. તો એટલું બધું પછી આપણને મોંઘું ન લાગતું હોય. તો બસ આજનો વિડીયો આટલો જ હતો. કેવો લાગે જરૂરથી મને કમેન્ટ કરજો. અને હજી તમારે કેવા આગળ વધારે વિડીયો જોવા છે અને ગ્રોસરીને રિલેટેડ તમારે કોઈ પણ કંઈ જાણવું હોય ને તો જરૂરથી મને કમેન્ટ કરી દેજો. હું તમારી હંમેશા કમેન્ટના હું તમને જવાબ દેતી હોઉં છું. તો આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની હારે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.